અંગ્રેજી ભાષામાં શબ્દભંડોળ વધારવા માટે એફિક્સેશનનો તમે ખાસ ઉપયોગ કરી શકો. નમસ્કાર મિત્રો, ધ વર્લ્ડ ઓફ વર્ડ્સમાં આપનું ફરી સ્વાગત છે. મિત્રો, અંગ્રેજી ભાષામાં શબ્દભંડોળ વધારવા માટે એફિક્સેશનનો તમે ખાસ ઉપયોગ કરી શકો. એફિક્સેશન એટલે શું આપણે સમજી લઈએ. કોઈપણ જે મૂળ શબ્દ હોય, જેને આપણે સ્ટેમ કહીએ, એ મૂળ શબ્દની આગળ અથવા પાછળ આપણે કંઈક જોડી દઈએ અને એક નવો શબ્દ બનાવીએ. તો મૂળ સ્ટેમની આગળ કંઈક લગાવીએ તો આપણે એને પ્રીફિક્સ કહીએ. પ્રી એટલે આગળ લગાવીએ. અને કોઈ સ્ટેમની પાછળ કંઈક આપણે લગાવીએ તો આપણે એને સફિક્સ કહીએ. તો મિત્રો, અંગ્રેજી ભાષામાં ઘણા બધા પ્રિફિક્સિસ અને સફિક્સિસ આવતા હોય છે, અને એનો જો થોડો ઘણો અભ્યાસ કરીએ તો આપણી જે વોકેબ્યુલરી છે, આપણું શબ્દ ભંડોળ છે, તે ખૂબ જ વધી જાય. તો આજે એવું એક બહુ જ પ્રોડક્ટિવ એવું આપણે સફિક્સ લઈએ છીએ, LESS. એને શબ્દમાં આપણે જ્યારે જોડીએ છીએ ત્યારે એ લસ અથવા લિસ એવું બોલાય છે. તો ચાલો કેટલાક શબ્દો લઈએ. એક બહુ જ નાનું લિસ્ટ આજે લઈએ છીએ અને બહુ ઝડપથી લઈશું, પણ તમે તમારા પોતાના વાંચનમાં અથવા સાંભળવામાં જે પણ શબ્દ આવતા હોય તો આ લિસ્ટમાં તમે જોડતા જજો. તો ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ છે એજલેસ. કેટલીકવાર કોઈ વ્યક્તિ એવી હોય કે કોઈક વસ્તુ એવી હોય કે જેની ઉંમર જ ક્યારેય વધતી નહીં એવું આપણને લાગે, તો આપણે એમ કહીએ કે ભાઈ હી ઇઝ કે શી ઇઝ એજલેસ. એઇમલેસ. કેટલાક વ્યક્તિઓ આમ તેમ કોઈ છૂટક છવાયું કામ કરતા હોય, કોઈ ધ્યેય નહીં હોય, તો આપણે એમ કહીએ કે હિઝ લાઈફ ઇઝ એઇમલેસ. અને આ બધા જ જે લસવાળા શબ્દો છે એ એડજેક્ટિવ્સ છે, અને એની પાછળ ઘણીવાર LY લગાવીને આપણે એઇમલેસલી એવી રીતે એડવર્બ પણ બનાવી શકીએ. બેકલેસ. કેટલાક ડ્રેસીસ એવા હોય કે જેમાં બેકનો જે પાર્ટ હોય તે ખુલ્લો હોય, એને આપણે બેકલેસ કહીએ. બોનલેસ, જેમાં હાડકું નહીં હોય. બોર્ડરલેસ, જેની બોર્ડર નહીં હોય. બાઉન્ડલેસ. કેટલાક બાઉન્ડ એટલે અહીંયા હદના અર્થમાં છે, લિમિટના અર્થમાં છે. તો સમ પીપલ હેવ બાઉન્ડલેસ ઇન્થ્યુઝિયાઝમ, એટલે કોઈ હદ વગરનું, બહુ જ ખૂબ જ એમ. બ્રેઇનલેસ. કેટલાક વ્યક્તિઓની એક્શન્સ તમને એવું લાગે કે બ્રેઇનલેસ એક્ટિવિટીઝ છે બધી, મગજ વગરની. બ્રેથલેસ. તમે બહુ જ દોડ્યા હો તો તમે પછી થાકી જાઓ અને શ્વાસોશ્વાસમાં તમને તકલીફ પડતી હોય તો તમે બ્રેથલેસ થઈ જાઓ. આફ્ટર રનિંગ ઓર સ્વિમિંગ યુ બીકમ બ્રેથલેસ. બર્ડનલેસ. આપણે અહીંયા અત્યારે એક એવા પ્રકારના એજ્યુકેશનની વાત કરીએ છીએ કે જેમાં વિદ્યાર્થીઓને ભાર નહીં લાગે, તો એને આપણે બર્ડનલેસ એજ્યુકેશન. કેરલેસ, બેદરકાર હોય. ક્લુલેસ. સમટાઇમ્સ તમે કહો કે આઈ વોઝ ટોટલી ક્લુલેસ, મને કોઈ ખબર જ નહોતી પડતી, કોઈ કડી જ નહોતી મળતી કે આને સોલ્વ કેવી રીતે કરીએ, તો આઈ વોઝ કમ્પ્લીટલી ક્લુલેસ. કલરલેસ. કેટલાક કેમિકલ્સ એવા હોય અથવા વોટર, એ ઘણીવાર કલરલેસ હોય, એમાં કોઈ ચોક્કસ રંગ નહીં હોય. કોર્ડલેસ. મોબાઈલ તમે વાપર્યો હશે. કોર્ડલેસ ઘણા બધા ગેજેટ્સ આવતા હોય જેમાં વાયર નહીં હોય, કોર્ડલેસ. કાઉન્ટલેસ. કોઈ એમ મને પૂછે કે ભાઈ શબ્દભંડોળ વધારવું છે તો શું કરી શકાય, કઈ પદ્ધતિ આવે, તો હું એમ કહું કે ધેર આર કાઉન્ટલેસ વેઝ ટુ ઇમ્પ્રુવ યોર ઇંગ્લિશ. ઘણી બધી પદ્ધતિઓ છે. ડોન્ટલેસ, એટલે ભય નહીં હોય, ફિયરલેસ. ડાઉટલેસ, કોઈ શંકા જ નહીં હોય. ધીસ વિલ ડાઉટલેસલી ઇમ્પ્રુવ યોર વોકેબ્યુલરી. ડ્રીમલેસ. જો તમે એકદમ સાઉન્ડ સ્લીપ આવતી હોય, તમને બિલકુલ એમાં ખલેલ નહીં પહોંચાડાતી હોય, સપના પણ નહીં આવતો હોય, તો એ બહુ સારી સ્લીપ કહેવાય. તો સમટાઇમ્સ યુ સ્લાઇડ ઇન ટુ અ ડ્રીમલેસ સ્લીપ. એગલેસ. એગલેસ ખાસ કરીને જે કેક અને પેસ્ટ્રી ને એવી બધી બેકરી આઇટમ હોય તેમાં તમે કહેતો હોય કે આઈ નીડ એગલેસ આઇટમ્સ ઓનલી. એન્ડલેસ, એટલે જેનો કોઈ અંત જ નહીં હોય. ફેસલેસ. ઘણીવાર કોઈ કામ કોઈ ડિપાર્ટમેન્ટમાં થતું હોય પણ તમને ખબર જ નહીં કે કોણ કઈ વ્યક્તિ આ કામ કરે છે. ફિયરલેસ, ભય વગર, બિલકુલ ભય ન હોય.
He fearlessly opposed his enemies. Flawless. Some people speak in flawless language, or some people use flawless language. कोई खामी नहीं हुई, flaw नहीं हुई. Friendless. कोई नो existence जो friendless हुई तो बहुत कठिन खराब परिस्थिति कहवाई. Fruitless. घनी बार तुम्हें कोई मेहनत करो ने कोई परिणाम नहीं मिले तो it was a fruitless attempt. Guileless. એમાં કોઈ છેતરપિંડી નહીં હોય, ઓનેસ્ટ હોય, ગાઇલેસ. હેપલેસ. હવે જો આ હેલ્પલેસ નથી અહીંયા, હેપલેસ એ અનલકીના અર્થમાં છે. ફોર એક્ઝામ્પલ, હી વોઝ અ હેપલેસ વિક્ટિમ ઓફ ધ સિસ્ટમ. અનલકી. હાર્મલેસ. સમ ક્રીચર્સ આર હાર્મલેસ, ઈજા નહીં પહોંચાડે તમને. હેડલેસ. ઘણીવાર કોઈ ડેડ બોડી મળે એનું એનું માથું નહીં હોય તો આપણે એમ કે ઇટ વોઝ અ હેડલેસ કોર્પ્સ. હેડલેસ ઇડિયમ્સમાં પણ ઘણીવાર વપરાય છે. એક સામાન્ય ઇડિયમ મેં સાંભળ્યું છે, કોઈ વ્યક્તિ અહીંયાથી આમ આમ તેમ ભટક્યા કરતો હોય કોઈ કામ માટે તો આપણે એમ કહીએ કે હી વોઝ રનિંગ અરાઉન્ડ લાઈક અ હેડલેસ ચિકન. હાર્ટલેસ. નિર્દયી હોય. હેલ્પલેસ. સમટાઈમ્સ યુ ફીલ હેલ્પલેસ. કોઈ ટ્રાન્સપોર્ટ ધારો કે મળતું જ નહીં હોય તમને, બસ નહીં હોય, ટ્રેન નહીં હોય, તો યુ બીકમ હેલ્પલેસ. હોમલેસ. ઘણા વ્યક્તિઓ હોમલેસ હોય, એ લોકોને કોઈ ચોક્કસ પોતાનું સ્થાન નહીં હોય, ઘર નહીં હોય. હોપલેસ. જોયલેસ. સમટાઈમ્સ સમ મેરેજીસ વેન દે ફેઇલ દે હેવ અ જોયલેસ મેરેજ. લીફલેસ. કેટલાક ટ્રીઝ એવા હોય જેમાં પાંદડા નહીં હોય. લીફલેસ. લાઈફલેસ. કંઈ જીવંતતા નહીં હોય. લિમિટલેસ. કોઈ હદ નહીં હોય. મેનરલેસ. સમ પીપલ આર મેનરલેસ, બહુ ખરાબ વર્તન કરે. મિનિંગલેસ. કેટલીક એક્ટિવિટીઝ તમે કહો ઇટ ઇઝ મિનિંગલેસ ટુ ગો ધર, ઇટ ઇઝ મિનિંગલેસ ટુ ડુ ધીસ એક્ટિવિટી. મર્સીલેસ. બિલકુલ દયા નહીં હોય, કૃપા નહીં હોય. મર્સીલેસ. મર્સીલેસ બીટિંગ ઓફ સોલ્જર્સ ઓર એનિમીઝ. માઇન્ડલેસ. કંઈક એક્ટિવિટી એવી હોય કે જેમાં કંઈ પરિણામ આવવાનું નહીં હોય, સ્ટ્યુપિડ જેવી એક્ટિવિટી હોય. માઇન્ડલેસ. સમટાઈમ્સ પીપલ રીડ ડિક્શનરી એન્ટ્રીઝ જસ્ટ રેન્ડમલી, ઇટ્સ અ માઇન્ડલેસ એક્ટિવિટી. મોશનલેસ. કોઈ ગતિ નહીં હોય, મૂવમેન્ટ નહીં હોય. નેમલેસ. નીડલેસ. જરૂરિયાત નહીં હોય તેવું. નીડલેસ. નીડલેસ ટુ સે એ એક ફ્રેઝ ઇંગ્લિશમાં ઘણીવાર રાઇટિંગમાં આપણે વાપરીએ છીએ, એટલે કહેવાની જરૂર નથી કે. નીડલેસ ટુ સે. પોઈન્ટલેસ. ત્યાં જવાનો કંઈ અર્થ નથી, ઇટ ઇઝ પોઈન્ટલેસ ટુ ગો ધેર. પાવરલેસ. રિલેન્ટલેસ. રિલેન્ટલેસ એટલે સતત ચાલ્યા કરતું હોય તેવું. ફોર એક્ઝામ્પલ, રિલેન્ટલેસ હીટ, રિલેન્ટલેસ ટોક. રેસ્ટલેસ. કેટલાક બાળકો એવું હોય કે 5 મિનિટ પણ શાંતિથી બેસે નહીં, બહુ જ બેચેન હોય. રેસ્ટલેસ. રૂથલેસ. નિર્દયી એકદમ, બિલકુલ દયાભાવના નહીં હોય. સેલ્ફલેસ. પોતાનો સ્વાર્થ બિલકુલ જોયા વગર સેવા કરતા હોય ધારો કે, તો સેલ્ફલેસ સર્વિસ ટુ સોસાયટી. મેની સેન્ટ્સ દે ડુ સેલ્ફલેસ સર્વિસ ટુ સોસાયટી. સેન્સલેસ. બિલકુલ ભાન વગરનું. શેમલેસ. ઇટ વોઝ અ શેમલેસ એક્ટ. શેપલેસ. કેટલીક વસ્તુ કોઈ મટીરિયલ હોય તો શેપલેસ હોય પછી તમે એને આકાર આપો. સ્લીપલેસ. સમટાઈમ્સ યુ પાસ સ્લીપલેસ નાઇટ્સ. સ્પીચલેસ. આઈ વોઝ સ્પીચલેસ ઓન ધ સ્ટેજ, આઈ ડિડન્ટ નો વોટ ટુ સે. સ્પોટલેસ. સ્પોટલેસલી ક્લીન કોઈક વસ્તુ હોય, બિલકુલ ડાઘો નહીં હોય, સ્પોટલેસ હોય. ટેસ્ટલેસ. કોઈક વાર મસાલો નાખવાનું રહી ગયું હોય રાંધતી વખતે તો એ ટેસ્ટલેસ થઈ જાય. થોટલેસ. થોટલેસનેસ જો તમે અચીવ કરો તો એ મેડિટેશનમાં બહુ સારું કહેવાય. થોટલેસ. યુઝલેસ. નકામું. વિટલેસ. સમ પીપલ આર સ્ટ્યુપિડ તો એને આપણે વિટલેસ કહીએ. અને વર્થલેસ. કેટલીક એક્ટિવિટી તમે કહો કે આ કામ કરવાનો કંઈ અર્થ નથી, ઇટ ઇઝ વર્થલેસ.
तो मित्रों आ एक क्विक विडियो तो घना बदा LEWS वर्ड्स हुए आपने अने बीजा घना हजारों वर्ड्स तमे आमा एड करी शको। तो आशा रखू छू कि आ वीडियो तमने शब्दभंडोळ वधारवा माटे प्रोत्साहित करशे। अमारा बीजा घना बदा वीडियोस शब्दभंडोळ माटेना तमे जोई शको छो। आपना सूचनों अमने चोक्कस जणावजो। सूरतथी धर्मेन्द्र शेठना नमस्कार।